આજે આપણે બનાવીશું પ્રોટીન ફાઇબરથી ભરપૂર નવા ઢોકળા. ફ્રેન્ડ્સ, આ ઢોકળા બનાવવામાં આપણે એક એવી સિક્રેટ વસ્તુ ઉમેરવાની છે. ઢોકળાનો સ્વાદ તો વધી જ જશે, સાથે હેલ્થની દ્રષ્ટિએ પણ ઢોકળા બેસ્ટ બનશે. અને ઢોકળા સાથે ખાવા માટે કાચી કેરીની તીખી અને ચટપટી ચટણી પણ બનાવશું. હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે મારા વાનગી ખજાનામાં. હું ભાવનાબેન રાઠોડ. તો વિડીયો સ્કીપ કર્યા વગર જોજો. ચાલો બનાવીએ ઇન્સ્ટન્ટ પ્રોટીન ફાઇબરથી ભરપૂર નવા ઢોકળા. પ્રોટીન ફાઇબરથી ભરપૂર નવા ઢોકળા બનાવવા માટે અહીંયા મેં 1 કપ મગની મોગર દાળ અને 1/4 કપ અડદની દાળ 2 કલાક પહેલાં હુંફાળા ગરમ પાણીમાં પલાળી દીધેલી. તમે જુઓ કે હાથેથી કટ કરતાં બંને દાળનો દાણો એકદમ સારી રીતે કટ થાય છે. આ દાળને પલાળતા વધારે સમય નથી લાગતો. માત્ર 2 કલાક પલાળી દેશો ને એટલે તમારી દાળ એકદમ મસ્ત પલળી જશે. દાળને સારી રીતે ધોઈ લેવાની અને પલાળ્યા પછી પણ દાળનું પાણી કાઢી અને દાળને 2 પાણીથી ફરી પાછી ધોઈ લેવાની, જેથી ઢોકળામાં બિલકુલ વાસ ના આવે. તો આ બધી પ્રોસેસ મેં પહેલાં કરી લીધી છે. હવે દાળ પીસી લેશું. તો અહીંયા એક મિક્સર જાર લીધેલો છે. કાણાવાળા ચમચાથી આપણે દાળનું પાણી નિતારી અને દાળ મિક્સર જારમાં લઈ લેશું. આજે આ ઢોકળા સાથે એક એવી વસ્તુ ઉમેરશું જેથી ઢોકળાનો સ્વાદ તો વધી જશે, પણ હેલ્થની દ્રષ્ટિએ પણ ઢોકળા ઉત્તમ બનશે. આ દાળ આપણે 2 બેચમાં પીસશું. દાળ મિક્સર જારમાં લઈ લીધી છે અને દાળને પીસવા માટે આપણે પાણીને બદલે દહીંનો ઉપયોગ કરશું. તો અહીંયા 1/3 કપ મેં સેજ ખાટું દહીં લીધું છે. અડધું દહીં અત્યારે ઉમેરશું, અડધું દહીં સાઈડ પર રાખી દેશું અને દાળ પીસી લેશું. અહીંયા 1 બેચની દાળ પીસી લીધી છે. પીસેલી દાળ આપણે મિક્સિંગ બાઉલમાં ઉમેરી દઈશું. લીધી છે અને દાળ જુઓ આ રીતે સહેજ કકરી રાખવાની, એકદમ ફાઇન પેસ્ટ નથી કરી દેવાની. થોડીક દાળ કકરી રાખશો ને એટલે તમારા ઢોકળા એકદમ સરસ જાળીદાર તૈયાર થશે. બાકી બચેલી દાળ મિક્સર જારમાં લઈ લેશું. તમને આગળ કહેલું એમ કે એમાં એક સિક્રેટ વસ્તુ ઉમેરવાની છે, એ છે દૂધી. અહીંયા મેં એક નાનો ટુકડો દૂધી છાલ ઉતારીને રાખેલી છે. ટુકડા કરીને રાખશો તો દૂધીના ટુકડા કાળા પડી જશે, એટલે છાલ ઉતારીને તૈયાર રાખવાની. હવે મીડિયમ સાઇઝના ટુકડા કરી લઈએ. આ રીતે થોડા ઊભા કટ લગાવી દેશો ને એટલે દૂધીના ટુકડા કરવામાં સરળતા રહેશે. દૂધીની સાથે જ 6 કળી લસણ, 2 લીલા મરચાંના ટુકડા અને થોડા આદુના ટુકડા ઉમેરશું. લસણ ના ખાતા હોય તો સ્કીપ કરી શકો છો. અને એની સાથે જ જે આપણે દહીં બચાવીને રાખેલું છે ને એ દહીં પણ ઉમેરી દઈશું અને બધું પીસી લેશું. અહીંયા બીજી બેચની દાળ અને દૂધી એકદમ સરસ પીસી લીધા છે. તો બધું આપણે પહેલાં પીસેલી દાળ સાથે ઉમેરી દઈએ. એકવાર બધું સરસ મિક્સ કરી લેશું. હવે જો તમે એકલી દાળના ઢોકળા કરશો તે થોડા સ્ટીકી થશે. આ બેટરને બાઇન્ડિંગ આપવા માટે અડધા કપ જેટલો રવો ઉમેરશું. થોડો રવો ઉમેરશું ને એટલે ઢોકળા સરસ જાળીદાર થશે અને બેટરને સરસ બાઇન્ડિંગ પણ મળી જશે. હવે બેટર સાથે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરશું અને અડધી ચમચી જેટલી હળદર ઉમેરશું. હળદર અને મીઠું બેટર સાથે એકદમ સારી રીતે મિક્સ કરી લેશું. અહીંયા બધું સરસ મિક્સ કરી લીધું છે. રવો ઉમેરેલો છે એટલે રવાને ફૂલવા થોડો સમય આપવો જોશે. બેટર ઢાંકી અને સાઈડ પર રાખી દેશું અને ઢોકળા સાથે ખાવા માટે ચટપટી ચટણી તૈયાર કરી લેશું. તો સ્વાદિષ્ટ ચટણી બનાવવા માટે અહીંયા મેં થોડા કાચી કેરીના ટુકડા લીધા છે. અત્યારે કેરીની સિઝન છે તો કેરીનો ભરપૂર ઉપયોગ કરી લેવો જોઈએ. તમે બધા જાણો જ છો કે કાચી કેરી આપણી હેલ્થ માટે ખૂબ જ ઉપયોગી છે. અને કેરી સાથે આપણે 5 મોટી કળી લસણ ઉમેરશું. તમે લસણ ના ખાતા હોય તો સ્કીપ કરી શકો છો. 1 નાનો ટુકડો આદું ઉમેરશું. દાંડલી સહિત સમારેલી કોથમરી ઉમેરી દઈશું. લીલા મરચાંના ટુકડા ઉમેરશું. આ મરચાં વધારે તીખા નથી એટલે હું 2 ઉમેરું છું. તમે તીખા મરચાં ઉમેરતા હોય તો તમારા સ્વાદ મુજબ ઉમેરવાના. સ્વાદ પ્રમાણે મીઠું અને 2 ચમચી જેટલો ગોળ ઉમેરશું. ક્યુબ ઉમેરી અને ચટણી પીસી લેશું. અહીંયા તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, કેટલા મસ્ત કલર સાથે આપણી ચટણી તૈયાર થઈ છે. તૈયાર થયેલી ચટણી એક બાઉલમાં લઈ લેશું. આ ચટણી આપણે થોડી પાતળી જ રાખવાની છે જેથી ઢોકળા સાથે ખાવાની એકદમ મજા આવે. અહીંયા આપણી ચટણી એક બાઉલમાં લઈ લીધી છે. તૈયાર થયેલી ચટણી સાઈડ પર રાખી દઈએ અને આપણું બેટર ચેક કરી લઈએ. થોડી વાર પછી જોઈએ ને તો રવો સરસ ફૂલી ગયો છે અને બેટર આપણું થોડું થીક થઈ ગયું છે. આટલા થીક બેટર સાથે જો આપણે ઢોકળા બનાવશું ને તો ઢોકળામાં જોઈએ એવી સરસ જાળી નહીં પડે. બેટરને થોડું પાતળું કરવા માટે જે કપ ભરીને આપણે દહીં લીધેલું ને 1 કપ ભરી અને આપણે પાણી ઉમેરશું.
થોડું થોડું પાણી ઉમેરતું જવાનું અને મિક્સ કરતું જવાનું. આપણી ચેનલ ઉપર ફ્રેન્ડ્સ મેં તમારી સાથે ઘણા બધા ઢોકળાની રેસીપી શેર કરેલી છે. લગભગ બધા ઢોકળા મેં આથા વગર જ તમારી સાથે શેર કરેલા છે. લિંક તમને ઉપર આઈ બટન પર મળી જશે. ઇન્સ્ટન્ટ તમે માત્ર 10 મિનિટમાં બનાવી અને સર્વ કરી શકો એટલા ઇઝી રીતે મેં તમારી સાથે ઢોકળાની રેસીપી શેર કરેલી છે. બધું મિક્સ કરી દીધું છે. વધારે પાણીની જરૂર છે તો આપણે જે પાણી લીધેલું છે ને બધું જ પાણી ઉમેરી દેશું અને સરસ મિક્સ કરી દેશું. અહીંયા બધું સરસ મિક્સ કરી દીધું છે. હવે અડધું બેટર આપણે બીજા બાઉલમાં લઈ લેશું. આટલા બેટરમાંથી તમે 2 થાળી ઢોકળા તૈયાર કરી શકશો. હવે ઢોકળા ઠંડા થયા પછી પણ ગળે બિલકુલ ચોંટે નહીં એ માટે 2 ચમચી જેટલું સિંગ તેલ ઉમેરશું. ઢોકળામાં બને ત્યાં સુધી સિંગ તેલનો ઉપયોગ કરવો. સિંગ તેલથી ઢોકળામાં એકદમ મસ્ત સ્વાદ આવશે અને ઢોકળા પોચા અને ફ્લફી તૈયાર થાય એ માટે 1 ઈનોનું પેકેટ ઉમેરી દેશું. ઈનોની જગ્યાએ તમે કુકિંગ સોડાનો ઉપયોગ પણ કરી શકો છો. તો અહીંયા જુઓ તો અડધું પેકેટ ઈનો અત્યારે આપણે એક બેચમાં ઉમેરશું અને એકદમ સરસ મિક્સ કરી લેશું. કે ઈનો બેટર સાથે મિક્સ કરતાં બેટર કેટલું સરસ ફ્લફી તૈયાર થઈ ગયું છે. આ બધી પ્રોસેસ કરો ને ત્યારે ઢોકળા જેમાં સ્ટીમ કરવાના હોય ને એમાં પાણી પણ ગરમ કરવા મૂકી દેવાનું. ઉકળતા પાણી ઉપર તમે જો ઢોકળા સ્ટીમ કરવા મૂકશો ને તો તમારા ઢોકળા ઝડપથી ફૂલશે. બધું જ સરસ તૈયાર થઈ ગયું છે. તો એક થાળી તેલથી ગ્રીસ કરી લેશું અને તરત જ ગ્રીસ કરેલી થાળીમાં બેટર ઉમેરી દેશું. બેટરની કન્સિસ્ટન્સી તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ. નથી વધારે ઢીલું કે નથી વધારે કઠણ. આ રીતે બેટર હશે ને તો તમારા ઢોકળા એકદમ મસ્ત તૈયાર થશે. સેજ આ રીતે ટેપ કરશો ને એટલે તમારું બેટર થાળીમાં એકદમ સરસ પથરાઈ જશે. ઢોકળા ઉપર સેજ લાલ મરચું પાવડર સ્પ્રિંકલ કરી દેશું અને બસ તરત જ તૈયાર કરેલી થાળી સ્ટીમ કરવા મૂકી દેશું. અહીં આપણે આગળની બધી પ્રોસેસ કરીને ત્યાં સુધીમાં કડાઈમાં રહેલું પાણી પણ સરસ ગરમ થઈ ગયું છે. એક સ્ટેન્ડ મૂકી દેશું અને તરત જ તૈયાર કરેલી થાળી સ્ટીમ કરવા મૂકી દેશું. અત્યારે હું ઢોકળા કડાઈમાં સ્ટીમ કરું છું. તમે સ્ટીમરમાં પણ કરી શકો છો. ઢાંકણ ઢાંકી દેશું. ગેસની ફ્લેમ ફાસ્ટ રાખશું અને 20 મિનિટ ઢોકળા સ્ટીમ કરી લેશું. ઢોકળા સ્ટીમ કરવા મૂક્યાને 20 મિનિટ થઈ ગઈ છે. ચેક કરી લઈએ. તો ફ્રેન્ડ્સ જોતાં જ ખ્યાલ આવી જાય કે આપણા ઢોકળા કેટલા સરસ ફ્લફી તૈયાર થયા છે. ટૂથપીક નાખી અને ચેક કરશું તો અહીંયા જુઓ કે ટૂથપીક એકદમ ક્લીન બહાર આવે છે. મીન્સ કે ઢોકળાની થાળી સારી રીતે સ્ટીમ થઈ ગઈ છે. તો સ્ટીમ થયેલા ઢોકળાની થાળી આપણે બહાર કાઢી લેશું અને સેમ પ્રોસેસ એનો ઉમેરી અને બીજી થાળી મેં તૈયાર કરી દીધી છે. કડાઈમાં થોડું વધારે પાણી ઉમેરશું અને તૈયાર કરેલી થાળી સ્ટીમ કરવા મૂકી દેશું. ઢાંકણ ઢાંકી દેશું. હવે આપણી થાળી ઠંડી થાય ને ત્યાં સુધીમાં ઢોકળા ઉપર સ્પેશિયલ વઘાર કરવાનો છે. તો થાળી સાઈડ પર રાખી દેશું અને વઘારની તૈયારી કરી લેશું. વઘાર કરવા માટે ગેસ પર વઘારિયામાં 1 મોટા ચમચા જેટલું તેલ ઉમેરશું. તેલ ગરમ થાય એટલે 1 ચમચી રાઈ ઉમેરશું. રાઈ થોડી ફૂટે એટલે 1 લીલા મરચાંના ટુકડા ઉમેરશું. અડધી ચમચી હિંગ, થોડા મીઠા લીમડાના પાન અને છેલ્લે 2 ચમચી જેટલા સફેદ તલ ઉમેરશું. તલ જો તમે પહેલાં ઉમેરી દેશો ને તો ફૂટી અને બહાર ઉડશે. એટલે તલ આ રીતે છેલ્લે જ ઉમેરવાના. બધું સરસ મિક્સ કરી લેશું અને ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. સ્પેશિયલ વઘાર તૈયાર થઈ ગયો છે. વઘાર થયો ને ત્યાં સુધીમાં ઢોકળા પણ સરસ ઠંડા થઈ ગયા છે. તો પહેલાં આપણે કટ લગાવી લઈએ. અહીંયા ઢોકળામાં કટ લગાવું છું ને ત્યાં જ ફ્રેન્ડ્સ તમને અંદાજ આવી જતો હશે કે આ ઢોકળા કેટલા સ્પોન્જી તૈયાર થયા છે. અહીંયા કટ લગાવી દીધો છે તો પેલો વઘાર આપણે ઢોકળા પર પાથરી દઈશું. અહીંયા વઘાર આપણે ઢોકળા પર પાથરી દીધો છે. થોડી કોથમરીથી સજાવી લેશું. તો ફ્રેન્ડ્સ લુક જોઈને જ તમને અંદાજ આવી જતો હશે કે આપણા ઢોકળા કેટલા મસ્ત તૈયાર થયા છે. જેવો દેખાવ છે ને સ્વાદ એના કરતાં અનેક ગણો વધારે છે. હવે ઢોકળા આપણે અલગ કરી લઈએ. વાવ ફ્રેન્ડ્સ જો તો ખરી કેટલા મસ્ત જાળીદાર તૈયાર થયા છે. જોતાં જ તમને અંદાજ આવી જતો હશે કે કેટલા સોફ્ટ અને સ્પોન્જી આ ઢોકળા તૈયાર થયા છે. નીચે જાળી તો જુઓ તમે કેટલા મસ્ત. અને કટ કરીને જોઈએ ને ફ્રેન્ડ્સ હાથમાં લેતા જ લચી પડે ને એટલા મસ્ત આપણા ઢોકળા તૈયાર થયા છે. સાથે જો આવી કાચી કેરીની ચટપટી ચટણી મળી જાય ને તો પછી મોજ પડી જાય. સાથે મેં સિંગ તેલ પણ સર્વ કરેલું છે. ઢોકળા સાથે સિંગ તેલ પણ બહુ સરસ લાગે છે.
તો ફ્રેન્ડ્સ, આજનો વિડીયો કેવો લાગ્યો? પસંદ આવ્યો હોય ને તો વિડીયોને એક લાઈક ચોક્કસ આપજો. અને આવા જ નવા વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને પાસે રહેલું બેલ પણ પ્રેસ કરી રાખજો, જેથી આવનારા બધા જ નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં આપને મળે. આજે બસ આટલું જ. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બાય. થેન્ક યુ. ફ્રેન્ડ્સ, આ ઢોકળા તમે ડાયટમાં પણ ખાઈ શકો છો. તમે વેટ લોસ માટે આ ઢોકળા બનાવતા હોય તો ઉપરનો વઘાર કરવો કોઈ જરૂરી નથી. આ એમનેમ પણ આ ઢોકળા તમને સ્વાદિષ્ટ જ લાગશે.